सदानन्दं बोधि स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लाम्बो जन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः ॐ श्री हरिकृष्णाय नमो नमः ॐ श्री पूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरिकृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने यथी जय स्वामीनारायण सदगुरु निष्कुळान स्वामी हृदय प्रकाश ग्रंथनी अंदर छेल्ले प्रसंग बारनी अंदर शिष्य अने सदगुरुना संवादथी समझावे छे शिष्य ज्यारे एम कहे छे કે જે કોઈ સંકલ્પ ઉદ્ભવે છે એને જો ભગવાન જ સમાવી લે ને તો કોઈનો ખપ ન પડે જ્યારે શિષ્ય આ વાત કરે છે ત્યારે સદગુરુ કહે છે કે તું બહુ ખોટી વાત કરે છે ભક્તનું કામ ભક્ત કરે ને ભગવાનનું કામ ભગવાન કરે તારું કામ છે ને ભગવાનના માથે ના નાખીશ અને ભગવાનનું કામ શું કરવાનું છે એની તું સલાહ ના આપીશ તને ભગવાને મનુષ્યનો દેહ આપ્યો છે આવો રૂડો સત્સંગ આપ્યો છે એ બધી તારો છેલ્લો જન્મ કરવા જ આટલી કૃપા કરી છે એટલે હવે તુંય થોડી મહેનત કર તારી મહેનત જોઈ અને ભગવાન તારી મહેનતમાં ભળશે પણ એકલો ભગવાનનો વાંક કાઢી અને ભગવાનના માથે નાખે છે એ તો સ્વામી કે અભાગ્યો કહેવાય કે જે ભગવાનના માથે આવું નાખે માટે પોતે આવો ભવસાગર તરવા માટે તું પણ કંઈક ઉદ્યમ કર તો ભગવાન તારી મહેનતમાં ભળશે અને ભગવાન તારું દરજ ચોક્કસ ટાળશે આગળ આવે પ્રસંગ તેરની અંદર શિષ્યને હવે બધા જવાબ સદગુરુએ દઈ દીધા છે કે ભગવાનના માથે નાખીશ નહીં અને તારાથી થતો પ્રયત્ન કર આ સદગુરુએ સમજાવ્યું છે આગળ આવે શિષ્ય કહે છે શિષ્ય ઉવાચ પ્રસંગ તેર શિષ્ય કહે સદગુરુ સુનો કહી કૃપા કરી વાત જે જે મેં પૂછ્યું તે કહ્યું તમે બહુ ભાત સતરુ સર્વે શોધીને દેખાડ્યા દગાદાર દીપક દીધો હાથમાં અડગું કર્યું અંધાર શિષ્ય કહે છે સદગુરુ ચરણમાં વંદન કરે છે મેં જે જે વાત તમારી પાસે પૂછી એ તમે બહુ વિસ્તારથી બહુ હેતથી બહુ પ્રેમથી મને તમે સમજાવી છે જેટલા શત્રુઓ મારા હતા જેને હું મારા મિત્ર માનીને બેઠો હતો એવા દગાદાર તમે મને ઓળખાવી દીધા છે અંધારાની અંદર કોઈ વ્યક્તિ ભટકાતો હોય અને એને જેમ કોઈ હાથમાં દીવો આપી દે તો એને રસ્તો મળી જાય એમ તમે મને દયાએ કરીને જ્ઞાનરૂપી દીવો મારા હાથમાં દીધો છે અંતરદૃષ્ટિરૂપી દીવો મારા હાથમાં દીધો છે હિંમતરૂપી દીવો તમે મારા હાથમાં દીધો છે ભગવાનની કૃપા સમજવારૂપી દીવો તમે મારા હાથમાં દીધો છે એ દીવા દ્વારા મારું જે અજ્ઞાનરૂપી અંધારું છે એ દૂર કરવાનો તમે તમારાથી જેટલો બને એટલો બધો પ્રયત્ન કર્યો છે
કોટી કોટી કૃપા કરી ખોટ દેખાડી ખોળ અન સમજે લઈ એકઠી ભેળી કરી તી ભોળ. કોટી કોટી કૃપા કરી, થોડી કૃપા નહીં, તમે કરોડો ગણી કૃપા મારી ઉપર કરી છે કે તમે મારી ખોટને ઓળખાવી. શિષ્ય પોતાના હૃદય દ્વારા આપણને સર્વને સમજાવવા માગે છે કે જ્યારે ભગવાનના કોઈ સદગુરુ આપણી ખોટને સમજાવે, આપણી ખોટને બતાવે, ત્યારે એનો જે સહજતાથી સ્વીકાર કરવો એ જ મુમુક્ષુતા છે, એને કૃપા માનવી. જ્યારે ભગવાનના મોટા પુરુષો આપણી ખોટ દયાએ કરીને ખુલ્લી રીતે આપણને જાહેરમાં અથવા એકાંતમાં ઓપનલી કહી દે કે આટલી તમારામાં ખોટ છે અને આટલી તારે ખોટ ટાળવી પડે એવી જ છે, આ ખોટ જો નહીં ટાળે ત્યાં સુધી ભગવાનનું સુખ તને નહીં આવે કે કલ્યાણના માર્ગમાં ચાલવાની શક્તિ તારી નહીં વધે, એમ જ્યારે ભગવાનના સદગુરુ ભગવાનના સંત જ્યારે આપણને ખોટ બતાવે, ત્યારે અહીંયા આગળ જેમ શિષ્યએ કેવું કીધું, કોટી કોટી કૃપા કરી, મારી ઉપર કૃપા કરી, કારણ કે આજે ખોટ બતાવવીને એ એક હિંમતની વાત છે. કોઈને તમે ખોટ બતાવો એટલે હંમેશા તમારે એની સાથેનો સંબંધ બગડે, સુધરે નહીં. તમે એક સંસારના વ્યવહારની અંદર પણ હોય, એક બાપ દીકરો હોય, એક બાપ મા બાપ દીકરા દીકરીઓ હોય, એમાં પણ તમે જો દીકરા દીકરીને જ્યારે મા બાપ કોઈ ખોટ બતાવે છે ત્યારે મા બાપ કંઈ દીકરા દીકરીના દુશ્મન નથી, એને એનું અહિત નથી કરવું, પણ એને દીકરા દીકરીઓ કરતાં વર્ષો ઝાઝા કાઢેલા છે એટલે એને દુનિયાને સારી રીતે જોયેલી હોય. દીકરો દીકરી કંઈક એવા માર્ગે જાય તો તરત મા બાપ એને રોકે ટોકે, એની ખોટ બતાવે કે તારો આવો સ્વભાવ છે, તારો આવો સ્વભાવ છે, તારો થોડો ઉતાવળિયો સ્વભાવ છે, તારો આમ છે આમ છે. ત્યારે જો દીકરા દીકરીને ખબર ના હોય કે જે મા બાપે અમને પેટે પાટા બાંધીને પાલન પોષણ કર્યું છે ને હજુ કરે છે, એવો જો મા બાપની ઉપર ભાવ ને વિશ્વાસ ને એના જીવન બાજુ જોયું ના હોય તો એને એમ થાય કે મને ખટખટ કરે છે, મને શાંતિથી મારું કામ કરવા દેતા નથી, મને જે કામ મારે કરવું છે એમાં રૂંધે છે. મા બાપ કોઈ દી રૂંધે કોઈને? કોઈ દી ના રૂંધે, પણ જીવને લાગે એવું. જે સદગુરુએ કોઈ શિષ્યને કોઈ મુમુક્ષુને સમાજમાંથી કાઢીને જે કોળીનો હતો, કોળીનો સમાજની અંદર હતો ત્યારે એની કિંમત કોળી જેટલી હતી, એમાંથી કાઢીને જેની કિંમત હજારોમાં કરી દીધી, લાખોમાં કરી દીધી, એ સદગુરુ કોઈ દિવસ એ મુમુક્ષુની કિંમત કોળીની થાય એવું ઈચ્છે જ નહીં. જે સદગુરુએ કોળીમાંથી લાખોની કિંમત કરાવી દીધી જે મુમુક્ષુની, માખીમાંથી સૂર્ય તરફ લઈ જવાનો પ્રોસેસ એને ચાલુ કર્યો અને જેને માખીમાંથી એને અત્યારે હેલોજન જેવો કરી દીધો છે, એને કરવો છે સૂર્ય જેવો પણ હેલોજન જેવો કરી દીધો છે, પરંતુ એ મુમુક્ષુની કોઈ ખોટ એવી છે કે જે ખોટના કારણે હેલોજનમાંથી પાછો માખી થઈ જાય એવો છે, સદગુરુને એનો ભય છે. કારણ કે સદગુરુને એમ છે કે મેં તો આને સૂર્ય કરવા માટે જ લીધો હતો અને આ પાછો હેલોજનમાંથી પાછો માખી થઈ જશે તો પ્રોબ્લેમ, એટલે સદગુરુ દયાએ કરીને એને એની ખોટ બતાવે. ખોટ બતાવે ત્યારે મુમુક્ષુ એવું સમજે છે કે મારી જે હેલોજનની આ લાઇટ છે ને એ સદગુરુથી ખમાતી નથી, એના કારણે મને આવે છે ને નાનો ઝીરોનો બલ્બ કરવા ઈચ્છે છે. એ ઝીરોનો બલ્બ કરવા નથી ઈચ્છતા, જો એને ઝીરોનો બલ્બ કરવો જ હોત તો પહેલેથી માખીન માખી જેવો જ રાખ્યો હોત, પણ માખીમાંથી હેલોજન સુધીનો પ્રોસેસ તારો પતાવ્યો છે એનો અર્થ એ છે એનો પ્રોસેસ તો ઠેક સૂર્ય જેવો બનાવો છે. પરંતુ આપણે મુમુક્ષુ છીએ, આપણી ખોટો કેટલીક જગ્યાએ એવી હોય કે સદગુરુની મહેનત ઉપર પાણી ફરી જાય, વર્ષોની મહેનત હોય ને આપણી પાછળ એની ઉપર એક મિનિટમાં પાણી ફેરવું હોય તો વાર ના લાગે. કેટલાય ભગવાનના ભક્તો આપણને ખબર છે સત્સંગની અંદર ગણક
આવતા હોય, બે વર્ષ ત્રણ વર્ષ બરાબર રહે, પછી એનું માનનું ક્યાંક માન ક્યાંક ગવાય, ક્યાંક એને કોઈ કાર્ય કરતા ભગવાનના ભક્ત કે સંત સાથે કંઈક થોડું આ પડે આંટી પડી, એનું અપમાન જેવું એને લાગ્યું, બસ એટલી વારમાં તો સત્સંગ છોડી દે, સત્સંગ જ છોડી દે, ભગવાન છોડી દે, સાધુ છોડી દે, સમુદાય છોડી દે, એવા ભક્તો આરે બેઠક ઉઠક છોડી દે. આનું કારણ શું? માન. માન હવે એ એનું છિદ્ર હતું. થયું કેવું? એ સત્સંગમાં આવ્યા ને ત્યારે એની અંદર કશું જ નહોતું, હાવ રફ જીવન હતું. પછી સારા ભક્તોના સંઘમાં ને સારા સંતોના સંઘમાં એક બે વર્ષની અંદર તો એકદમ સારી પોઝિશન પર જતા રહ્યા હોય એવું એનું જીવન થઈ ગયું, આખા પરિવારનું થઈ ગયું. પછીથી એનો પેલો માનવાળો સ્વભાવ છે, એ કથા વાર્તા સાંભળી સાંભળીને એને ટાળ્યો નહીં, એટલે એને કોઈ કાર્ય કરતા હરિભગત હોય એની હારે અથડામણ થાય. અથડામણ કરે છે એનો સ્વભાવ, પણ એને દેખાય શું કે મારી હારે અથડાય છે કોણ? ભગવાનનો ભગત. ખરેખર ભગવાનનો કાર્ય કરતા ભક્ત નથી અથડાતો, એનું પોતાનું માન જ અથડાય છે, એનો પોતાનો સ્વભાવ જ અથડાય છે. ભગવાનના કાર્ય કરતા કોઈ સંત નથી અથડાતા, પણ ભગવાન એનો સ્વભાવ જ અથડાય છે. પછી એને એમ લાગે કે આપણી ત્યાં કોઈ કિંમત નથી, આપણી ત્યાં કોઈ વેલ્યુ નથી, અને આપણે કહીએ તો આપણી વાતને કોઈ સાંભળતું નથી, અને જ્યારે હોય ત્યારે મને આમ કરે છે, તો પછી મારે આ સત્સંગમાં રહેવું નથી. જગતનો થવાનું પાછો રફ હતો, પાછો રફ થઈ જાય, રફ થઈ જાય. પાછો ઉપરથી દોષ કોનો કાઢે ખબર છે? ભગવાનનો, ભગવાનના સંતનો અને ભક્તોનો દોષ કાઢે. કે કેમ ભગવાનના સંત અને ભક્તએ હું આટલું બધું પાછો પડી ગયો, આટલું તો મને કેમ રાખ્યો નહીં? પડ્યો જાતે, પાછો પડ્યો એ જાતે પડ્યો, પોતાના વિચારોથી પડ્યો, પોતાની અનસમજણથી પડ્યો, પોતાના સ્વભાવથી પડ્યો. પણ દોષનો ટોપલો પાછો નાખે કોના માથે? ભગવાન, ભગવાનના સંતને ભગવાનના ભક્તના માથે નાખે. કોઈ પણ વ્યક્તિ સત્સંગમાંથી પાછો પડે છે ને, એમાં હા 10-20% કામ સત્સંગની અંદર વિવિધ પ્રકારના નેચરો હોય દરેકના, એટલે થઈ શકે, પણ 80% કાર્ય પોતાનો સ્વભાવ કરે છે. જેને કલ્યાણનો ખપ જ 100% જાગ્યો નથી એ પાછો પડવાનો જ છે, પડવાનો જ છે. તમે જો કે જોબ કરતા હોય, કામ કરતા હોય, જોબ જ ના મળતી હોય, બે વર્ષથી રખડતો હોય, જોબ ના મળતી હોય, એમાં પછી ગમે એવી જોબ મળે તો માણસ શું કરશે? લઈ લેશે. લીધા પછી પેલો ગમે એટલું કામ કરાવશે, પહેલાં કરાર કર્યા હશે 7 વાગ્યા સુધી, હવે કહેશે 9 વાગ્યા સુધી કામ કર, સવારમાં 5 વાગે આવી જવાનું તારે, રવિવારે તારે જોબે આવવાનું, લખાણ ભલે તમારું નહોતું પણ મારે જરૂર છે. હવે તમને ખબર જ છે કે એ ફિલ્ડની જોબ મને અત્યારે ક્યાંય મળતી જ નથી, 2 વર્ષથી થાકી ગયો છું જોબ ગોતી ગોતીને. તો વ્યક્તિ ત્યાં શું કરશે? એની ગુલામી કરશે. ખપ છે. શું છે? ખપ. સત્સંગમાં કાંઈ ખપ નહીં. ત્યાં નહીં કોઈ કે જોબ ઉપર કેમ મને જાળ્યો નહીં, જોબ ઉપર કેમ મને રિસ્પોન્સ આપ્યો નહીં, જોબ ઉપર કેમ મને બોસ આટલું બધું આવી રીતે મને હાચવતા નથી, કાંઈ નહીં. હાજી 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 કરીને કામ પૂરું કરશે. પરંતુ સત્સંગની અંદર એવું નથી. હું એ સમજાવવા માગું છું કે અહીં શિષ્યને સદગુરુ પ્રત્યે જ્યારે ખોટ બતાવીને ત્યારે અતિશય ભાવ થયો છે. મોટે ભાગે આપણું લક્ષ્ય જ ખોટું હોય ને, એટલે આપણને જ્યારે ખોટ ના બતાવે પણ લલોચપો કરે ને, ત્યારે આપણને બહુ ગમે કે વાહ મારી ઉપર બહુ કૃપા કરી. ભાઈ લલોચપામાં કૃપા નથી કરી, ખોટ બતાવે છે એ કૃપા કરી છે. આપણને કે તમે બહુ સારા છો ત્યારે તો આપણને લાગે ઓહો કૃપા કરી, એ કૃપા નથી કરી. કૃપા તો એ કરી છે કે આપણને કાન ઝાલીને બતાવે કે ભાઈ આ જગ્યાએ આટલી ખોટ છે. કારણ કે જ્યારે આપણે અનાદિ મુક્ત થવાની તૈયારી કરવાની છે, ભગવાનના અક્ષરધામના મુક્ત થવાનું છે, અહીં કદાચ આપણને કોઈ ગમે એવું કોઈ વખાણ, બહુ હારા ને બહુ મોટા ને તમે તો બહુ હારા ભગત ને બધું હારું આપણને હાલો કહી દીધું અને બહુ કરી દીધું, પણ આપણી ખોટ જો આપણને એને દેખાય છે તો એ બતાવી ના શક્યા સદગુરુ, અને એ આપણને બતાવી ના શક્યા, આપણને કહી ના શક્યા, તો આખરે અંતે ખોટ આપણને જવાની છે, આપણને જવાની છે. એ નથી કહી શક્યા એ આપણી ખોટ કહેવાય,
પણ કહી દે પછી એને કૃપા માનવી એ બહુ મોટી વાત છે. પણ જીવને એવું નથી લાગતું. ઘણીક વખત તો એવું લાગે કે ભગવાન કે મોટા સંત કે ભક્ત કોઈ ખોટ બતાવે ને તો એ ખોટ એમાં કલ્પી બેહે કે તો તમને એવું છે એટલે તમને એવું દેખાય. લો આમ કહી દે, તમે કોને, તમારે બહુ આવો સ્વભાવ છે, ના ના તમારો સ્વભાવ એવો છે એટલે તમને એવું લાગે છે, આમ કહી દે. હવે એને ખોટ કોણ બતાવે? ફરી ભગવાન કે ભગવાનના સદગુરુને એમ કહી દે કે તમારો સ્વભાવ એવો છે ને એટલે તમને એવું દેખાય છે, આવું કહી દે તો એને ફરી કોઈ ખોટ બતાવે નહીં. માટે આગળ મેં કીધું તેમ શુદ્ધ લક્ષ હોવું જોઈએ અને શુદ્ધ દિશા હોવી જોઈએ. એક દિશા ને શુદ્ધ લક્ષ તો પછી મુમુક્ષુને લાગે હું ખોટ ટાળવા માટે જ આવ્યો છું. ડૉક્ટર હોય, ડૉક્ટર પાસે કોઈ વ્યક્તિ ગયો અને ડૉક્ટરને એવું કે મને પેટ દુખ્યા કરે છે, ડૉક્ટર કે તમને એપેન્ડિક્સ છે, તરત માની લીધું. પણ ડૉક્ટરે એપેન્ડિક્સનું નિદાન કરતાં કરતાં પાછું એમે કીધું કે તમને તો કેન્સરે લાગે છે, તો વ્યક્તિ માની લે કે ના માની લે? એમ કે ના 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 મને એપેન્ડિક્સનું કરતો, બાકી બીજું મને કશું નથી. તરત જ ઓહો મને કેન્સર છે, એનું શું થશે? થઈ જશે, એનું અત્યારે તો પહેલાં સ્ટેજમાં જ છે. આપણે જો ઓપરેશન કરીએ ને આ બધું કરીએ ને તો થઈ જાય, એ કરી જ નાખો. આરે ત્યાં એ હજુ કેન્સરની તૈયારી કરે તે કહો તમારે તો નાડી બ્લોક છે બે, એમ તો બહુ ગભરાવા જેવું નથી, કરી દઈશું એનું ઓપરેશન. હા કરી નાખો. જેટલી જેટલી ડૉક્ટર ખોટ બતાવતો જાય ને એટલું એટલો ડૉક્ટરનો ગુણ આવતો જાય. તમે જો બીજાને પણ એ પાછો વ્યક્તિ કહેતો જાય કે આ ડૉક્ટર તો બહુ સારા છે, હું તો ખાલી એપેન્ડિક્સ માટે આવ્યો હતો પણ એમાંથી એમને મારું કેન્સર, એમાંથી મારું હાર્ટ, મારું કિડની બધું પકડી કાઢ્યું ને એટલું એક્યુરેટ કરી દીધું છે એક મહિનાની અંદર કે હવે એવું કહે છે કે તમારે હવે કોઈ પ્રોબ્લેમ નહીં. ડૉક્ટરે ખોટ બતાવી તો ડૉક્ટર વાલો લાગ્યો, ડૉક્ટરે ખોટ બતાવ્યા પછી વાઢકાપ કરી તોય ડૉક્ટર વાલો લાગ્યો. મરી જાઓ તો અમારી કોઈ ગેરંટી નહીં, એ કાગળ પર સહી કરાવીને છાતી ચીરી નાખી તોય ડૉક્ટર વાલો લાગ્યો. સદગુરુ તો બે હાથ જોડીને વિનંતી કરીને નમીને હાવ નિર્માની થઈને હાવ સેવક ભાવે થઈને ભાઈ આટલું તારું સત્સંગમાં શોભતું નથી, થોડુંક આટલું જો સુધારી દે ને તારા જીવનું બહુ સારું થાય. આમ કે નહીં વાઢકાપ, નહીં વાઢકાપ, નહીં ગરમી, એકદમ સરસ મજાનું એટલું સરસ મીઠી રીતે વાત કરીને કે તો પણ જીવને ગળા હેઠું ના ઉતરે અને ઉલટી થઈ જાય તો એ જીવનું કલ્યાણ કરે કોણ? શ્રીજી મહારાજ આવે તોય ના થાય ને મુક્તાનંદ સ્વામી ગોપાળન સ્વામીથી ના થાય. માટે સૌથી પહેલાં તો એમ વિચારવું જોઈએ કે હું સત્સંગમાં આવ્યો છું એટલે હું દર્દી છું, હું જન્મ મૃત્યુનો દર્દી છું અને મારા રોગને ટાળવા માટેના ઉપાયો સદગુરુ ગમે તે કરે પહેલાં જ મને ખોટ બતાવશે કે આટલી આટલી ખોટ છે, આટલી ખોટ જો ટળી જશે તો જન્મ મૃત્યુ ટળી જશે. તો એ ખોટ બતાવતા જાય એમ એમ આનંદ થવો જોઈએ ને. એક સ્વભાવ બતાવ્યો પછી બીજો બતાવ્યો ત્રીજો બતાવ્યો, જેમ પેલા એક રોગ બીજો રોગ ત્રીજો રોગ બતાવ્યો તો બધાને આનંદ થાય. હમણાં એ ગરીબ વખત આપણે ઇન્ડિયા ગયા હતા તો એને આમ છાતીમાં દુખતું હતું થોડું ને, છાતીમાં નહોતું દુખતું, એ તો સુગર ચેક કરાવવા ગયા હતા. એની સુગર ચેક કરાવવા ગયા એને થોડું આમ એ હશે તો કે સુગર ચેક કરાવવા ગયા તો ઓલા ડૉક્ટર કે ભાઈ તમારે તો નાડી બ્લોક છે કે બે અને 90% છે, બે છે ને પાછી 90% કે 75% એમ કીધું કે તમારું ઓપરેશન તાત્કાલિક કરાવવું પડશે. ખુશ થઈ ગયા ઓલા ભાઈ, ખુશ થઈ ગયા કે વાહ કેટલું સરસ મને નિદાન બતાવ્યું, ગયો તો સુગર ચેક કરાવવા અને કરી દીધું નાડી બ્લોકનું. તાત્કાલિક એક બે દિવસમાં ટિકિટ લઈને અમેરિકા આવી ગયા, ઓપરેશન કરાવી દીધું, સરસ થઈ ગયું. પણ પેલા ડૉક્ટરનો જે ગુણ આવ્યો ને એ જબરો આવ્યો કે અહીં આગળ તો હું કે હમણાં જ બે મહિના પહેલાં કરાવીને ગયો તો ના પકડ્યું, પણ નાના ડૉક્ટરે તરત પકડી લીધું. ઓછામાં ઓછું એમણે 5 વખત તો મારી આગળ વાત કરી, તો બીજા બધા આગળ કેટલી વાર વાત કરી હશે ડૉક્ટરની? એમ કોઈ મુમુક્ષુ જ્યારે એમ કે કોઈને કે ઓહો આ સદગુરુ બહુ દયાળુ છે, મને તો આમ ઊભે ઊભો ખખડાઈ નાખ્યો, મને તો ઊભે ઊભું બધું જ મારું જેવું હતું એવું બધું જ બતાવી દીધું, કામ છે તારામાં આ ખોટ છે, બહુ દયાળુ, બહુ કૃપાળુ, બહુ હારા કહેવાય. આ કોણ કહે આવું હારું, કડવું આવું કોણ કહે? બધા મીઠું મીઠું કે કડવું, આવી એની ઉપર દયા લાગે.
પણ એટલી દયા લાગે એટલો જ્યાં સુધી સદગુરુને આપણો વિશ્વાસ ના આવે ત્યાં સુધી એવું કરે પણ નહીં. જ્યાં સુધી એટલો વિશ્વાસ ના આવે ત્યાં સુધી ના કરે, ચાલો એવું ના કરે તો કાંઈ નહીં, ઊભા ઊભા ના ખખડાવે, પણ પ્રેમથી કે કદાચ એને એટલો વિશ્વાસ ના હોય, અથવા તો એને એવી રીતે નથી કહેવું. દરેક સદગુરુની રીત એક સરખી ના હોય. મુક્તાનંદ સ્વામીની રીત હાવ જુદી હતી. તમે આજે ગુણાદિતાનંદ સ્વામી છે તો ગુણાનંદ સ્વામી તો કહી દે, પણ મુક્તાનંદ સ્વામીની રીત કેવી હતી કે એ ધીરે રહીને કે, હા ધીરે રહીને કે, મલમ લગાવી, થોડી ફૂંક મારી અને પછી કે આ જગ્યાએ આમ છે, થોડી અહીં રોજ દવા લગાવજે, આ ઘા પડી ગયો છે. એ મુક્તાનંદ સ્વામીની રીત. અને ગુણાદાન સ્વામી સીધું કહી દે. નિષ્કુળાન સ્વામી તો બે ફાળા જ કરી નાખે એવું છે. નિષ્કુળાન સ્વામી બે ફાળા જ કરી દે. આ જો ને હૃદય પ્રકાશે જો આગળ 64 પદીને બધું આવશે, બે ફાળા જ કરી નાખશે અમુક બાબતમાં. તો એ રીતની રીત. પણ સદગુરુ તો સદગુરુ જ છે ને, જીવના કલ્યાણના અર્થે કહે ને. અને ગોપાળાન સ્વામી ખોટ બતાવે ને, તો ગોપાળાન સ્વામી ખોટ બતાવે તો ઘણી વખત સ્વામી એટલી ઊંચી ભાષામાં ખોટ બતાવે તો સમજાય હોત નહીં કે કઈ ખોટ કીધી, એટલી ધીર ગંભીરતાથી અને બહુ ઊંડી ખોટ બતાવે તો ખ્યાલ ના આવે કોઈને કે આ કઈ ખોટ કીધી સ્વામીએ, એવું થાય. પણ કહેવાનો અર્થ એવો છે કે સદગુરુ જે જે ખોટ બતાવે એમાં શિષ્યે રાજી થવું જોઈએ. એને પોતા ઉપર કૃપા માનવી જોઈએ કે મારી ઉપર બહુ મોટી કૃપા કરી છે કે આ ખોટ બતાવી. બધી વાતો વાંચીએ ને આપણે ગુણાદાન સ્વામીની બધી વાતો અને વચનામૃતાદિક, પછી છેલ્લે ગોપાળન સ્વામીની વાતમાં જવાનું. સ્વામી તો ઠેક અવ્યક્ત રાગોથીની ખોટ બતાવે. હવે જીવને વ્યક્ત રાગો, જે દેખીતા રાગો છે, એની ખોટે સ્વીકારવાનો અને એ ખોટે જોવાનો સમય નથી, અથવા તો એ ખોટને સ્વીકારવા માટેનો એનો નિર્મળ સ્વભાવ નથી. તો હવે ગોપાળન સ્વામી તો અવ્યક્ત રાગ ગોતવે. સ્વામી કે બધું ચોખ્ખું થઈ જાય ને પછી અંદર જે થોડું કસ્તર રહ્યું હોય ને એ બતાવવું. હવે ન્યા સુધી તો સ્વામીના ખોટ બતાવવા સુધી પહોંચે કોણ? એટલે બાકી સ્વામીની ખોટ બહુ ઝીણી બતાવવાની, સ્વામીની દ્રષ્ટિકોણ બહુ ઝીણો ગોપાળાન સ્વામીનો, પણ ન્યા સુધી પહોંચવું એ એક કામ છે. પણ મોટા સાધુ જ્યારે ખોટ બતાવે ત્યારે એને દયા માનવી. તે જેમ છે તેમ જણાવ્યું, અજાણ્યું ન રહ્યું એક, હવે હું ચેતું નહીં તો એ મારો અવિવેક. આનું નામ શિષ્ય છે. તમે તમારા તરફથી બધું કહી દીધું, હવે જો હું હરખો ના ચેતીને ચાલું તો એ ખોટ મારી કહેવાય. હવે લાઈન ઉપર આવ્યો. આ ભગવાનના માથે નાખ્યા કરતો હતો ને એ સદગુરુ કે આ તો હાલે જ નહીં, કારણ કે જે ખોટ આવે એમ કે આ તો ભગવાનને મોટા પુરુષ કેમ કરતા નથી, હું આટલું કરું છું તોય કેમ કરતા નથી, એટલે ખોટ બધી નાખવાની ભગવાનને મોટાના માથે, એટલે ભગવાનને મોટાનો દોષ આવે. પણ અહીં આગળ આવે કીધું કે તમે તો મારી પર કૃપા કરીને બધું જણાવી દીધું, મને બધા ઉપાય પણ બતાવી દીધા, હવે જો હું ના ચાલું તો એ મારો અવિવેક કહેવાય. બસ મુમુક્ષુએ આટલું જ એક ગ્રહણ કરી રાખવાનું કે જેટલો દોષ લે એટલો પોતાનો લે, પણ ભગવાનને ભગવાનના સદગુરુનો ના લે તો એ મોમોક્ષુ જતે દિવસે ચોખ્ખો થઈ જાય. એને કલ્યાણના માર્ગે ચાલવાની શક્તિ રોજ વધતી જાય. પણ જે પોતાની ખોટ ના કાઢે અને ભગવાનને મોટાના માથે નાખે કે એ કેમ મારું નથી ટાળતા, એ કેમ નથી કરતા, એ કેમ નથી જોતા, એ કેમ મારી મહેનત સામું નથી જોતા, આમ જો પ્રશ્ન કર્યા કરે તો એનો અવિવેક ક્યારેય ટળે નહીં. માટે કહે છે કે જો હવે હું ના ચેતું ને તો મારો અવિવેક. અનસમજો ને એટલી આપે શિખા મન કોણ. શિષ્યને બહુ હેત આવી ગયું સદગુરુ પર. અનસમજો ને એટલી આપે શિખા મન કોણ, પરમ હે તું છો માહેરા તે જોયું સહુ મે જોન. અન સમજો માણસને કોણ શિખા મન દે, સમજણ વાળાને શિખા મન દે. આ શિષ્ય કહે છે, હે ગુરુદેવ, મેં તો વારે વારે તમે જે વાત કરી એ વાતની સામે તર્કની જેમ બીજી બધી પ્રશ્નો પૂછ્યા, પણ તમે અનહમજુને સમજાવવા માટે આટલી બધી મહેનત કરી, આટલી બધી શિખામણ આપી, મારા પરમ હેતુ છો, મેં બરાબર વિચાર્યું તમારા જેવો હિતેજ છું, મારી માટે આ જગતમાં કોઈ નથી. બાકી અનસમજુને કોણ સમજાવે? સમજણવાળાને જે જમીનમાં કાંઈ ઉગે એવું હોય ત્યાં વવાય, પણ અનહમજુને કોણ સમજાવે?
ઘણી વખત આપણને ના થાય સત્સંગમાં, તમે જો કે સંતો કોઈ હરિભક્તોને સાચવતા હોય ને, અથવા હરિભક્તો એવા કાર્ય કરતા ભક્તો કોઈ ભગતને સાચવતા હોય ને, તો બધા કે એને શું કરવા સાચવતા હશે, એમાં કંઈ છે નહીં ને, એમાં કંઈ છે નહીં ને, પણ એમાં કંઈ છે નહીં તો એ સાચવવાનો, એ અનહમજુને જ સમજણવાળો કરવો, એ તો ભગવાનને ભગવાનના સંતનું કાર્ય છે. સદગુરુ પાસે આપણે રહેતા હોઈએ તો સદગુરુ પાસે તો હજારો શિષ્યો હોય ને, તો અમુક શિષ્યો થોડા સમજણવાળા લેવલના થઈ ગયા હોય, એને પછી અનહમજુ સદગુરુએ કોઈકના કાંડા ઝાલ્યા હોય, જે અનહમજુ આની માટે હોય, પણ સદગુરુનો દૃષ્ટિકોણ તો એવો જ હોય કે પહેલાં મારે સમજણવાળો કરવો છે. તો આ એવું વિચારે, શું કરવા સદગુરુ આવાને પકડતા હશે, શું કરવા એને લેતા હશે, શું કરવા એને પાસે રાખતા હશે. ભાઈ, એને માખીમાંથી સૂર્ય કરવો છે એટલે પાસે રાખ્યો છે. તું એક દિવસ માખી જતો, પણ સદગુરુની કૃપાથી સમજણ આવતા આવતા થોડો સારો થયો છે, એમ એને પણ હારાની પ્રોસેસમાં નાખ્યો છે. હા ભાઈ, આ તો ફેક્ટરી છે, બધો જ માલ કમ્પ્લીટ નીકળે એવું ના હોય, કોઈવાર માલ પ્રોડક્શન થોડું બગડે ખરું ને, કોઈવાર નથી પેલી કંપનીની અંદર માલ આવતો કે ભાઈ આ કાઢી નાખો, આ કાઢ નાખવાનો છે, તો સસ્તામાંય કાઢવો પડે અને ગાર્બેજય કરવો પડે માલ. એમાં તો ભગવાનની સદગુરુની ફેક્ટરી છે મોટી, આમાં પીસ નાખ્યા કરવાના માખીમથી સૂર્ય કરવાનો, એ કોક પીસ ભાંગી જાય અને કોક પીસ ગાર્બેજય થઈ જાય અને કોક પીસ સસ્તામાંય જતો રહે, પણ કાંઈ 1000 પીસ નાખે ને, તેમાંથી 50 પીસ સૂર્ય જેવા થાય તો એ બહુ છે. કારણ કે માખીમાંથી સૂર્ય કરવાનો છે. માખીમાંથી સૂર્ય કરવો, ગુણાદિતાનંદ સ્વામી કે વગર દાખડે થાય નહીં, એમાં દાખલો જોઈએ. એ મોટા પુરુષોનો કેટલો દાખલો થાય ત્યારે માખીમાંથી સૂર્ય થાય, અને તોય એ પાછી આ ફેક્ટરી એવી છે કે આમાં રો મટીરિયલ ઝાઝું નાખવાનું અને પ્રોડક્શન તમને 100% ગેરંટીવાળું ઓછું મળે. રો મટીરિયલ તમારે નાખ નાખ જ કરવાનું, જે હામો મળ્યો બે માળા કરજો, ભજન કરજો, જપ કરજો, મંદિર આવજો, આ બધું કર્યા જ કરવાનું. એ રો મટીરિયલ નાખ નાખ જ કરવાનું અંદર, એ નાખ્યા કરો. એમાંથી પરમ એકાંતિક થઈને મૂર્તિના જોડાઈના હૃદય પ્રકાશની વાતોને સમજે, સાંભળે, વિચારે, એવો જ્યારે થાય ને, એમાંથી પછી આગળ જઈને મહારાજની છાતી ઠરે એવો બને, એ 100% પ્રોડક્શન પાર પડ્યું કહેવાય. પણ રો મટીરિયલની અંદર તો બધું નાખ્યા જ કરવું પડે, નાખ્યા જ કરવું પડે. એમાંથી જેટલો માલ ઉગરી ગયો એટલો ઉગરી ગયો, જે માલ 25% જેટલો બન્યો, કંઈ નહીં, આજે 25% બન્યો, ફરીના કોક જન્મમાં ફરી 25% બનશે, ફરી 50% બનીને 75% બનીને જતો રહેશે ભગવાનના ધામમાં. એમાં તો પ્રોસેસ છે, દરેક 100% સ્ટેપે પહોંચી જ જાય એવું ના હોય, પણ જે પહેલાં સ્ટેપથી 80મા સ્ટેપ સુધી પહોંચી ગયો પ્રોસેસમાં, એને શું થાય કે આ સદગુરુના બધા કેમ આવું રો મટીરિયલ હાઉ ઝીરો લેવલનું નાખ્યા કરે છે અંદર. પણ ભાઈ, તું ઝીરો લેવલનો જ હતો, છેદી તેદી થોડું પાછળ આમ વિચાર ને, ઝીરો લેવલનો હતો, ત્યાંથી જ તને 80% સુધી લાયા છે અને હજુ 100% લઈ જવો છે એમ. એ પણ 0% છે, પણ સદગુરુની એ જ કરામત છે. સદગુરુના આ બાહ્ય વૃત્તિરૂપી મશીનની એ જ કરામત છે કે મોટા પુરુષ જ્યારે બાહ્ય દ્રષ્ટિએ વર્તે ત્યારે અનેકને સુખ સંકાદિક જેવા કરી મૂકે. એ મશીનનો ચમત્કાર જ મોટો એ છે કે 0માંથી 100% બનાવવા તરફ લઈ જાય. રો મટીરિયલ એવું જ લેવાનું અને એમાંથી જ બનાવે. ભાવરા સ્વામી કે ભાવરા પકડી લાવીએ છીએ અને એમાંથી એકાંતિક કરીએ છીએ. હવે ભાવરા કેવા હોય? જંગલની અંદરના ભાવરા પહેલાં જેને કાંઈ ખબર પડે નહીં, જંગલી માણસો હોય ને, જેને કશી ખબર પડે નહીં, તમે ઈશારો કરો તોય ખબર ના પડે, કપડાં પહેરવાની ખબર ના પડે, એવા ભાવરાને સ્વામી કે પકડી લાવીએ છીએ, પકડી લાવીએ છીએ અને એને એકાંતિક કરવા છે. હવે ભાવરાને એકાંતિક કરવો હોય એ કેટલી, પહેલાં તો હિંમતની વાત કેટલી છે, બરાબર, ધીરજની વાત કેટલી છે. હિંમત અને ધીરજ સદગુરુની છે એ તો બરાબર, પણ ભાવરો જે છે એ 100% એકાંતિક થઈ જ જાય એની ગેરંટી શું? તમે 100 ભાવરા લાવો તો 100 ભાવરામાંથી 5 એકાંતિક થાય ને 95 એનાથી થોડા, અરે 90 એનાથી નીચા થાય ને 5-10 ભાવરાના ભાવરા રહે, એવું બને. સત્સંગ છે, એમાં તો ભાવરા જેવા જીવને પકડી લાવ્યા હોય.
અને અહીં એને એકાંતિક કરવાનો. અહીં કહે છે અનસમજુ ને આટલી બધી શિખામણ તમે આપી એટલે બહુ કૃપા કરી. વળી પૂછું એક વાર્તા દોયા હરિના દાસ. શિષ્ય કે સદગુરુ રાજી છે, લાવો પૂછી લઈએ. નવી વાત પૂછે છે. એક દેખે હૈયે હરિ મૂર્તિ અને એકને બહુ વિશ્વાસ. હવે એક વાત પૂછું ગુરુદેવ તમને. ગુરુ કે હજુ બાકી છે તારે આટલું બધું મને કહે છે કે હવે અણહમજો ને હમજન આપી દીધી પૂરું ના થયું આવે? ના ના, થોડુંક જ પૂછવું છે. હવે તો મારો પ્રશ્ન એવો છે ગુરુદેવ કે બે ભગવાનના ભક્તો છે, એક હૃદયમાં ભગવાનની મૂર્તિને ધારી રહે છે, દેખે છે, અને એકને ભગવાનનો બહુ વિશ્વાસ છે. એક એવો છે કે જે આત્મામાં પરમાત્માને જોયા કરે છે, એવી સ્થિતિ એની થઈ ગઈ છે. એક એવો છે અને બીજો ભગવાનનો વિશ્વાસુ છે. એને હૃદયમાં ભગવાન દેખાય છે કે નથી દેખાતા, પરંતુ એને એટલું પાક્કું છે કે ભગવાન છે, ભગવાનનો વિશ્વાસ પાકો છે. ભગવાન છે, એ મારા હિતકર્તા છે, એ મારી સાથે જ છે, એ મારી રક્ષામાં જ છે, એ જે કરતા હશે એ મારું સરસ જ કરતા હશે, આવો વિશ્વાસ છે. એહ બેઉ બરોબરી પામે પ્રાપતિ એક, કે ફેર છે કાંઈ ફળમાં એ સદગુરુ કહો વિવેક. એ બેને ફળ એક સરખું થાય છે કે પ્રાપ્તિમાં કાંઈ ફેર છે? બેને જ્યારે દેહ છોડે ત્યારે પ્રાપ્તિમાં કાંઈ ફેર પડે ખરો? કારણ કે સીધી વસ્તુ છે, જેને હૃદયમાં ભગવાન અખંડ દેખાય એ તો પરમ સુખીઓ જોઈએ, પરમ સુખીઓ હોય. આ હૃદય પ્રકાશનું હાર્દ જે છે ને કે હૃદયમાં ભગવાન લાવવા છે. પણ શિષ્ય આવે સદગુરુને હૃદયમાં ભગવાન લાવવાનો પ્રશ્ન મૂકીને આવે એવું પૂછે છે, ચાલો એકને દેખાય છે ભગવાન અને એકને બહુ વિશ્વાસ છે, તો બેમાંથી શ્રેષ્ઠ કોણ, અથવા બેને કેવા ફળની પ્રાપ્તિ થાય? આ કહો. સદગુરુઓ છે ને આ ગ્રંથો રચે ને પછી એમનો દ્રષ્ટિકોણ કેવો હોય ખબર છે? માલ કેવો આપ્યો? પેલો દુકાનદાર હોય ને, એ દુકાનદાર શું કરે? તમે જાઓ એટલે તમે પૂછો કે મારે કંઈક વસ્તુ લેવી છે, એટલે ઘણા કેવા હોય કે 200ની વસ્તુથી તમને 2000 ને 20000ના પીસ સુધી લઈ જાય એવું હોય. અને દુકાનદારો મોટે ભાગે શું કરે કે એને ખબર હોય કે મારે ધંધો આ કરવો છે, એટલે સૌથી પહેલાં કાઢે મોંઘી, કે આ વિદેશથી આવ્યા છે ને, ક્યાંથી? અમેરિકાથી આવો છો? હા. પેન્ટ શર્ટ લેવો છે? ભાઈ પેલી 20000 વાળી જોડી લાવો, 20000 રૂપિયાની જોડી, આ જો આ 20000 વાળી. તમે કહો ભાઈ આ નહીં, આનાથી કંઈ લો. હા, 15 વાળી છે, 10 વાળી છે, 5 વાળી છે, 2.5 વાળી છે, 500 વાળી છે. પેલાને ખબર છે કે આ વિદેશનો છે એટલે એને સૌથી મોંઘી જોડી કાઢી. એમ આ સત્સંગની અંદર નિષ્કુળાન સ્વામી જેવા સદગુરુએ સૌથી પહેલાં હૃદય પ્રકાશ આપણને આ રજૂ કર્યો ને, પ્રશ્નોને પ્રશ્નોત્તરીને જવાબ દ્વારા હૃદયમાં મૂર્તિ ધારવાનો એ 100% માલ મૂક્યો કે જે એકદમ આમ ઊંચા લેવલ ઉપર હાલતા હોય ને એને. હવે પછી ખબર, હવે વિચાર્યું કે આ સત્સંગમાં તો એવાય છે કે જેને હૃદયમાં મૂર્તિ અખંડ ન દેખાય પણ વિશ્વાસ હોય, બીજા અંગ હોય, તો તરત એને પણ બળ મળે એવું આ ગ્રંથમાં આવરી લઈએ. એટલે તરત સ્વામીએ શિષ્ય દ્વારા પ્રશ્ન પૂછાવી દીધો કે બેમાં બરોબરી કોણ? બાકી હૃદય પ્રકાશનો મુખ્ય લક્ષ્ય તો હૃદયમાં ભગવાનની મૂર્તિ જોવી એ જ છે, પરંતુ કોઈને હૃદયમાં મૂર્તિ નથી ધારી શકાય એવી, એને અંતઃશત્રુનું બળ એટલું બધું છે, એને ઇન્દ્રિયો અંતઃકરણ જન્મો જન્મના એવા વેડફાઈ ગયેલા છે ને એવી આઉટલાઈન પર જતા રહેલા છે કે ભગવાનની મૂર્તિ અંતરમાં ધારવા પ્રયત્ન કરે તે ના દેખાય, પણ એને વિશ્વાસ જબરો છે કે ભગવાન જે કરે એ બરાબર જ કરે. આવા વિશ્વાસુ હોય તો શું? ત્યારે સદગુરુ બોલિયા સાંભળ શિષ્ય સુજાન, જેને ભરોસો ભગવાનનો તેનું એ પરમ કલ્યાણ. ઓલાનું તો છે જ, જે હૃદયમાં મૂર્તિ જોવે છે એનું તો કલ્યાણ છે જ, પણ જેને ભગવાનનો દ્રઢ ભરોસો છે એનું પણ પરમ કલ્યાણ.
એનું કલ્યાણ છે. જેમ પારસના સ્પર્શથી લોહપણું ન રહે લગાર, તેમ પ્રભુ સ્પર્શ પ્રતાપથી વામે સર્વ વિકાર. જેમ પારસનો સ્પર્શ થાય તો લોઢું સોનું થઈ જાય, એવી રીતે ભગવાનના સ્પર્શના પ્રતાપથી બધાય વિકારો ટળી જાય. જડમાંહી પણ જાનવો એટલો ચમત્કાર, ચૈતન્ય ઘનમય મૂરતી તે મળતા સુખય પાર. એક પારસમની જળ છે વસ્તુ, તો પણ એ જો લોઢાને સોનું કરી શકતી હોય તો આ તો ભગવાન છે, ચૈતન્ય ઘનમય મૂર્તિ છે, એ મળ્યા પછી તો સુખ અપાર થઈ જાય. માટે ન્યૂન ન માનવું, રહેવું આનંદમાં અભિરામ. સ્વામી કે હવે હૃદયમાં કદાચ અખંડ મૂર્તિ ના દેખાય તો ન્યૂન ના માનવું, પણ આનંદમાં રહેવું, વિશ્વાસ ભગવાનનો. જેને મળ્યા પ્રગટ પ્રભુ તે સહુ છે પૂરણ કામ. આગળ વાતો કરી, ગાઢ સંકલ્પ સમી જાય અને નિરુત્થાન રહેવાય ત્યારે પૂર્ણ કામ પણ થાય. અહીં આગળ વાત કરી કે કદાચ તમને હૃદયમાં મૂર્તિ ના દેખાય તો એ આવા ભગવાનને આવા સાધુ મળ્યા એનો વિશ્વાસ, આવા મોટા મળ્યા છે. છો અવત મૂર્તિ તમારી સુખકારી જીવન જાણું છું, છો અવતારના અવતારી જીવન જાણું છું, એવા મોટા છો મહારાજ જીવન જાણું છું, તે મળ્યા છો મને આજ જીવન જાણું છું. વિશ્વાસ, પ્રથમનું 68મું વચનામૃત. મહારાજ કે અષ્ટ પ્રકારની પ્રતિમા અને ભગવાનના જે સંત એમાં હું અખંડ બિરાજમાન છું. આપણને પ્રતિમા સ્વરૂપે મહારાજ જ મળ્યા છે, સંત સ્વરૂપે મહારાજ જ મળ્યા છે. સારંગપુરનું 10મું. આપણને કોઈ કે તમે ભગવાનના દર્શન કર્યા છે? અર્ચા સ્વરૂપમાં મહારાજ જ મળ્યા છે, ભગવાનના સદગુરુની અંદર રહીને મહારાજ જ બોલ્યા છે. સારંગપુરનું 10મું. મહારાજ કે એવા સંતના જ્યારે દર્શન થાય ત્યારે એમ માનવું મને સાક્ષાત્કાર ભગવાનના દર્શન થયા. સારંગપુરનું 10મું. એવા સંતના દર્શન થાય ત્યારે એમ માનવું, કારણ કે એવું દેખાય નહીં એટલે શબ્દ એવો વાપર્યો માનવું, કારણ કે એવું દેખાય નહીં, દેખાય છે સંત, પણ એવા સંતના જ્યારે દર્શન થાય ત્યારે એમ માનવું મને સાક્ષાત્કાર ભગવાનના દર્શન થયા. એમ ના કીધું મને ભગવાન જેવા દર્શન થયા, સાક્ષાત્કાર શબ્દ, એક એક શબ્દ વચનામૃતનો બહુ વિચારીને શ્રીજી મહારાજે મૂકેલો છે. સાક્ષાત્કાર, સાક્ષાત્કારનો અર્થ જ એ થાય કે જે વસ્તુ આપણને મળી જાય. સાક્ષાત્કાર કોને કહેવાય? તમને ભગવાનનો સાક્ષાત્કાર થઈ ગયો. સાક્ષાત્કાર એટલે એકદમ પોતાને મળી ગયું, ફેસ ટુ ફેસ. એમ એવા સંતના દર્શન થયું ત્યારે એમ માનવું મને સાક્ષાત્કાર ભગવાનના દર્શન થયા. આ શ્રીજી મહારાજના પોતાના શબ્દો. હવે એ શબ્દમાં જો વિશ્વાસ હોય, એ શબ્દમાં વિશ્વાસ હોય તો પૂર્ણ કામ. આપણે તો મોટા પુરુષોના, કેટલા બધા મોટા પુરુષોના દર્શન કર્યા છે. ગુરુજી તો આપણે એના ખોળામાં બેઠા છે, પણ આપણે એ સિવાય પણ કેટલા બધા મોટા પુરુષોના દર્શન કર્યા છે. ગુરુજીએ કેટલાનો મહિમા સમજાવ્યો હોય, કેટલા કેટલાના દર્શન કર્યા હોય, કરતા હોય, બોલો. એ સાક્ષાત્કાર ભગવાનના દર્શન થયા. એવા સાધુના હાથનો પ્રસાદ જમ્યા હોય તે સાક્ષાત્કાર ભગવાનનો પ્રસાદ જમ્યા. એવા સાધુએ કંઈ વાત કરી હોય એ સાક્ષાત્કાર ભગવાને વાત કરી. હવે જો આમ જો વિશ્વાસ આવી જાય, હવે સારંગપુરનું 10મું કંઈ કોઈ ઉપરથી તો આકાશમાંથી ટપક્યું નથી, એ તો ભગવાન પોતે બોલ્યા છે. એ વચન નંદ સંતોના લખેલા છે, ઇતર કોઈ આલી મવાલીના લખેલા નથી. એ શબ્દમાં જો વિશ્વાસ હોય, પ્રથમના 68મામાં જો વિશ્વાસ હોય, અંત્યના 35મામાં જો વિશ્વાસ હોય, સારંગપુરના 7મામાં વિશ્વાસ હોય, પ્રથમના 67મામાં જો વિશ્વાસ હોય, સારંગપુરના 2મામાં જો વિશ્વાસ હોય, તો એને તરત હા પડી જાય. કાર્યાણીનું 2જું વચનામૃત, આ મહારાજ વિના બીજો કોઈ ભગવાન નથી.
આવા સાધુ બ્રહ્માંડમાં ક્યાંય નથી. વિશ્વાસ, વિશ્વાસીને પૂર્ણ કામ પણ તરત મનાય છે. જોજો, ઘણા એવા છે કે જેને કદાચ મૂર્તિ નહીં દેખાતી હોય. હા, દેખાતી હશે, અમુક સમયે દેખાય, અમુક સમયે ન દેખાય. સત્વગુણમાં હોય તો દેખાય, રજતમમાં હોય તો ન દેખાય, ગુણના આવિર્ભાવના કારણે. પરંતુ એનો વિશ્વાસ બહુ જબરો હોય કે મહારાજ એટલે મહારાજ, મોટા સાધુ એટલે મોટા સાધુ, એમાં કાંઈ નહીં, બસ આ મળ્યા છે ને આનાથી મારું કામ પૂરું. શ્રીજી મહારાજે વચનામૃતની અંદર ઓછામાં ઓછા 20-22 જગ્યાઓએ વિશ્વાસ શબ્દનું ઉદ્ધરણ કરેલું છે. મહારાજ પોતે બોલેલા છે, ઉદબોધેલા છે. મહારાજનો વિશ્વાસ શબ્દ બહુ વાલો હતો. મહારાજ બોલ્યા છે 45ના 6માં, ભગવાનના સંતને વિશે વિશ્વાસ રાખે તો એનો અવિવેક ટળી જાય અને સત્સંગમાં મોટપ પામે છે. વિશ્વાસ કોને વિશે રાખે? સંતને વિશે. સારંગપુરનું 5મું, શ્રદ્ધા તથા હરિહરિજનના વચનને વિશે વિશ્વાસ, પ્રીતિ અને ભગવત સ્વરૂપનું મહાત્મ્ય 4 વાના જેના હૃદયમાં દ્રઢ હોય એની વાસના નિવૃત્ત થઈ જાય છે. સારંગપુરનું 9મું, જો સંત અને પરમેશ્વરના વચનને વિશે અતિશય શ્રદ્ધા હોય અને અતિ દ્રઢ વિશ્વાસ હોય તો ગમે એવા તામસી કર્મ હોય એનો પણ નાશ થઈ જાય છે. સારંગપુરનું 13મું, શાસ્ત્રના વચનનો વિશ્વાસ હોય તો ભગવાનના સ્વરૂપનો નિશ્ચય થાય. કારિયાનીનું 12મું, ગમે એવો ક્રોધી હોય, ગમે એવો કામી હોય, ગમે એવો લંપટ હોય, પણ જો ભગવાનની આવી રીતની વાતમાં વિશ્વાસ રાખીને પ્રીતિએ કરીને સાંભળે તો સર્વે વિકાર ટળી જાય. લોયાનું 2મું, વિશ્વાસીને મૃત્યુનો ભય ટળી જાય છે. લોયાનું 8મું, શ્રદ્ધા ધર્મ સેવા કથા અને સંતનો વિશ્વાસ આટલા વાના જેમાં હોય એ વૃદ્ધિને પામે. વિશ્વાસ કેટલો જરૂરી છે. શ્રીજી મહારાજ જે વચનામૃતમાં કહે છે 45નું 7મું, જ્યારે ભગવાનના એકાંતિક સાધુના વચનને વિશે વિશ્વાસ લાવીને પ્રીતિએ કરીને સાંભળે તો એના સર્વે વિકાર ટળી જાય. 37મું, સત્પુરુષના વચનમાં વિશ્વાસ જો હોય તો ગમે એવી પ્રકૃતિ હોય તો એ નાશ થઈ જાય. 14મું, વિશ્વાસી છે એ જ શ્રેષ્ઠ છે જે મારે દ્રઢ વિશ્વાસે રહે તેની જેમ માતા બાળકની રક્ષા કરે તેમ હું રક્ષા કરું છું. કેટલા બધા વચનામૃતો છે. માતા જેમ રક્ષા કરે, કોટેશ્વરના ઝવેર ભગતને કીધું બધાએ કે સ્વામિનારાયણ ખોટા, ઝવેર ભગત કે હોય મારા સ્વામિનારાયણ ભગવાન સાચા છે. નાનો બાળક હતો. કુસંગી લોકો કે એમ આ ડેરા પર ચડીને એઠો પડ ને કશું ના થાય તો માનીએ કે સ્વામિનારાયણ સાચા. આને વિશ્વાસ હતો મહારાજનો. એને કાંઈ મહારાજ આરે ફેસ ટુ ફેસ વાતો નહોતી કરી, પણ એને વિશ્વાસ કે મહારાજ છે જ, જે છે એની માટે પ્રમાણ શું. છતાં પણ લોકોએ જ્યારે કીધું, નાનો બાળ બુદ્ધિનો ભક્ત હરિચરણનો સાગર ના પાડે છે, કુસંગી લોકો જો આવું કાંઈ પ્રમાણ માગે ને તો મહારાજ કે તમે કાંઈ આવું કાંઈ સાહસ કરતા નહીં. કાંઈ કુસંગીને તો આમેય તર્ક વિતર્કો કરવાની ટેવ હોય, પરંતુ આ ઝવેર ભગતો ઉપર ચડ્યો ડેરા ઉપર અને ઉપરથી તન હેઠું પડ્યું, હેઠો પડ્યો, લોકોને લાગ્યું આના હાડકા ભાંગી જશે, પણ કાંઈ નહીં, ફૂલની પથારીમાં હૂતો હોય એમ બેઠો થયો. અને બોલવા લાગ્યો, સ્વામિનારાયણ ભગવાનની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, સ્વામિનારાયણ ભગવાન સાચા છે. લો, એને કાંઈ વાગ્યું નહીં, કશું જ ના થયું, વિશ્વાસ હતો. બાળક મા જેમ બાળકની રક્ષા કરે. 14મું, માતા બાળકની રક્ષા કરે છે તેમ હું રક્ષા કરું છું. આટલું જીવ કરી શકે કે નહીં? કદાચ હૃદયમાં હાલો તેજ મધ્ય મૂર્તિ જોવા મહેનત કરે તો સંકલ્પ વિકલ્પ બધું બહુ જોર વધે, ક્યારેક રજો તમ રજ અને તમના ગુણ આવે, આ બધું થાય, વાંધો નથી. એ ભલે થતું, એની માટે આપણને જે આગળ સ્વામીએ ઉપાયો બતાવ્યા છે એ બધા આપણે કરીએ, પરંતુ એ ઉપાયો કરવામાં આપણે હજુ સફળ નથી થઈ શકતા તો કમસે કમ એક વિશ્વાસ, એક આશરો કે આવા મોટા મહારાજ મળ્યા છે ને આવા મોટા સાધુ મળ્યા છે, મારું અહિત નહીં જ કરવા દે, મારું અહિત નહીં જ થવા દે, આટલો વિશ્વાસ મૂકી દે તો હળવો ફૂલ થઈ જાય. પણ જીવ કેવો છે, ટોપલો માથે લઈને ફરે, કામ છે, ક્રોધ છે, લોભ છે, માન છે, ઈર્ષા છે, દમ છે, ઓહો, તો એ બધા વજનમાં તો ડબાઈ જ જઈશ ભાઈ. પણ વિશ્વાસ રાખ,
માતા જેમ બાળકની રક્ષા કરે એમ હું રક્ષા કરું છું. અંત્યનું 14મું શ્રીજી મહારાજ બોલ્યા જે વચન, શ્રીજી મહારાજ જે વચન બોલ્યા છે, તો શ્રીજી મહારાજ જે વચન બોલ્યા છે રામ અવતારનું ઉદ્ધરણ લઈને મહારાજ ત્યાં બોલ્યા છે, પરંતુ બોલ્યા છે મહારાજ, મહારાજ ભગવાન જ છે તો રક્ષા કરે જ છે ભગવાન. તો એ રક્ષા કરે છે એમાં જો વિશ્વાસ હોય તો શું ભગવાન આપણો અંધકાર બગડવા દેશે? શું ભગવાન આપણને જન્મ મૃત્યુના ચક્કરમાં ફરી નાખી દેશે, લક ચોરાસીમાં નાખી દેશે? અરે કદાચ જન્મ ને મૃત્યુ ફરી કદાચ મહારાજ આપે ને તો પણ એટલો વિશ્વાસ હોય કે પુરુષોત્તમ નારાયણ જે કરતા હશે ને એ મારું હિત જ કરતા હશે, મારું હિત જ કરતા હોય, એને મારું અહિત કર્યું જ નથી, આ ક્ષણ સુધી હજુ અહિત નથી કર્યું, જે પરમાત્માએ ભવિષ્યમાં પણ મને વિશ્વાસ છે જેમાં મારું અહિત આખી દુનિયાને દેખાતું હશે, આખી દુનિયાને મારું અહિત દેખાય, મારી બુદ્ધિને મારું અહિત દેખાય, પણ મારા મહારાજ મારું અહિત ના કરે, મારા સદગુરુ મારું અહિત ના કરે. આવો જે વિશ્વાસ, આવી જે પાક્કી એક એક દ્રઢતા, એ વિશ્વાસ છે ને, શબ્દ છે ને વિશ્વાસ, ખાલી આમ તો એક અડધો છે ને ત્રણ આખા છે, પણ વિશ્વાસ જ્યારે શ્વાસ બની જાય છે ને ત્યારે વ્યક્તિનું કામ પૂરું થઈ જાય. ભગવાનને સદગુરુનો વિશ્વાસ એ જ મારો શ્વાસ, એમાં વિશ્વાસ, એવા શ્વાસ મારે લેવા છે. આટલું જો થઈ જાય, એને મારી પર જેવો વિશ્વાસ મૂક્યો છે એવા શ્વાસ મારે લેવા છે, અને એમાં વિશ્વાસ રહે એવા શ્વાસથી જ મારે જીવવું છે, આટલું થઈ જાય એનું કામ પૂરું થઈ જાય. પૂરણ પ્રાપ્તિ થઈ જ જાય, વિશ્વાસ ઉપર થાય છે. કેટલાયને થઈ ગયું. લોયાના 10માં મહારાજ કે જ્ઞાની વિશ્વાસી આ બે જ જણા સુખિયા છે, જો જે અંતરમાં મૂર્તિ જોવે એ જ્ઞાની, અને જેને ભગવાન ઉપર સંપૂર્ણ ભરોસો છે એ વિશ્વાસી. આ બે જ જણા સુખી છે, અને ખાલી આ વાણીમાં નહીં, વિશ્વાસ કેવી વસ્તુ છે, હૃદયમાં જોઈએ. જેમ પેલો પહાડ ઉપરથી પડ્યો, ડાળખું હાથમાં આવી ગયું, સંતો દ્રષ્ટાંત દે છે સમજાવવા માટે, ડાળખું હાથમાં આવી ગયું, લટક્યો, હવે પાતળી ડાળી એ કાંઈ નથી ઉપર જઈ શકે એમ, એ ડાળી તૂટે ગમે ત્યારે તો હેઠો જ જાય એમ છે. હવે ખીણમાં ત્યાં ભગવાન પ્રગટ થયા, અને ભગવાને એમ કીધું કે જો ભાઈ તું એ ડાળી છોડી દે, હું એ નીચે હાથ રાખીને જ ઊભો છું. ભગવાન એના પગે હાથ અડાડ્યા નહીં, પણ ભગવાન થોડા 50 ફૂટ દૂર જઈને કે અહીં નીચે હું ઊભો જ છું, તું થોડી છોડી દે ડાળી, આકાશવાણી થઈ, છોડી દે ડાળી, હું નીચે ઊભો છું, છોડી દે કહું છું, છોડી દે. આમ કહેતો હોય, હો મારા વાલા રે તારો ભરોસો મને ભારી, એક જણો કીર્તન ગાતો હતો મંદિરમાં, હાથ જાલ્યો તો લેજો ઉગારી, હો મારા વાલા રે તારો ભરોસો, એમ અડધી કડી બોલીને ભાગ્યો. પેલા બધા કેલા કીર્તન અડધું મૂકીને ક્યાં દોડ્યો? એટલે પાછ, એટલે ભાઈ કીર્તન તો પૂરું કરો. અરે ઘરને તાળું મારવાનું રહી ગયું છે. કે ભરોસો કોનો? હૃદયથી, હૃદયથી જે કરવું ઘટતું એમ કરીએ, બધું કરવાનું છે, પરંતુ જે વિશ્વાસ છે ને એ પણ બહુ ઝીણો છે. જેવી રીતે ઓલું ઝીણું છે ને, હૃદય પ્રકાશ ઝીણો છે ને, હૃદયમાં મૂર્તિ લાવવી ઝીણી છે ને, એમ વિશ્વાસ પણ અતિ ઝીણો છે, ઉપર છલ્લો નથી. વિશ્વાસ તો ક્યારે પ્લેનમાં બેઠા છે ને પ્લેન આખું હાલકડોલક થાય છે ને, હવે કહે છે કે ભાઈ ઇમરજન્સી, હવે આ પ્લેન લેન્ડ થયું તો થયું, નહીં તો તમારે જેને સંભાળવો એ સંભાળવા માંડો, એમ કે આ અમે લેન્ડ કરવાની મહેનત કરીએ છીએ દરિયા ઉપર ઉતારવાની, અને તમારાથી જેટલા બચી જાઉં બચી જાઉં, પણ અમારા હાથમાં નથી. આટલો પેલો એનાઉન્સ કરે ત્યાં પ્લેન 3-4 ગુલટિયા ખાઈ જાય, અને પ્લેનમાં કિકિયાર્યો કિકિયાર્યો લોકો કરે ને, એક બાજુ પર ધુમાડા નીકળતા હોય ને આકાશની અંદર હોઈએ, કેવો વિશ્વાસ રહે, કેવો વિશ્વાસ. ઓહો, પુરુષોત્તમ નારાયણ જે કરે એ થાય, ભલે કદાચ ભય લાગી ગયો, પણ મહારાજ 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 થવા લાગે તો પણ ઓય માન ઓ બાપ મરી ગયા એ વિશ્વાસ ના કહેવાય. વિશ્વાસ તો એ છે ભગવાન તરત સાંભળે, મારા મહારાજ કરે બરાબર કરે, અને કર્યા પછી પણ જે કરશે બરાબર જ કરશે. આવો જે વિશ્વાસ બહુ ઝીણો છે, રોજ એને પણ ઘૂંટવો પડે છે. વિશ્વાસ આમ જે બધા નથી ઘણા પોપટની જેમ બોલી જતા કે ઓહો ભગવાન ઉપર ભરોસો મને તો ભગવાન જેમ કરે, પણ એ પોપટનું જ્ઞાન છે. પણ કોને ખબર પડે, જ્યારે ખરાખરીનો ખેલ થાય ને ત્યારે દરેક વસ્તુની પરીક્ષા થયા વિના તો કેમ ખબર પડે, જ્યારે પરીક્ષા થાય. કેટલીક વાર નોર્મલ પરીક્ષા થઈ હોય તો નોર્મલ માર્ક કહેવાય,
બને એવી ઉત્કૃષ્ટ ભગવાન પરીક્ષા લે ત્યારે એમાંથી પાસ થાય ત્યારે ભગવાન એની પર રાજી થાય. એટલે અહીં સદગુરુ કહે છે કે આનંદમાં રહેવું, ભગવાન મળ્યા છે ને એ એની ઉપર વિશ્વાસ રાખીને ખૂબ આનંદમાં રહેવું તારે, અને પૂર્ણ કામપણું માનવું. હવે જેને મૂર્તિ અખંડ રહે છે એનું પણ ફળ શું છે એ અહીં આગળ સ્વામી કહેશે, એને આપણે આવતીકાલ સાંભળશું ઘનશ્યામ.